આ સિઝનના લાલ મરચાંનું અથાણું એકદમ નવી રીત અને તરત જ 10 જ મિનિટમાં બની જાય। ચાલો આપણે જોઈએ લાલ મરચાંનું રાયતું। આ રાઈનો બોળો છે એને મેં ખાયણી દસ્તામાં ખાંડી લીધો છે। બહુ નથી, ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડો થોડો દરદરો જ ખાંડી લેવાનો છે। તેમાં આપણે વરિયાળી છે, થોડી વરિયાળી નાખી દેશું। 5 થી 6 લવિંગના દાણા છે, લવિંગ નાખી દેશું। 15-20 તીખા છે, તીખા નાખી દેશું। ત્યારબાદ ½ ટીસ્પૂન જેટલી હળદર નાખી દેશું। થોડી હિંગ નાખી દેશું। થોડું મીઠું નાખી દેશું। મીઠું થોડું ઝાઝું નાખવાનું। આ તેલ છે એને મેં થોડું ગરમ કરી લીધું છે, બહુ ગરમ નથી કરવાનું, થોડું ગરમ કરવાનું છે। હવે એમાં આપણે ધીમે ધીમે નાખીશું, તમે જોઈ શકો છો। એકદમથી ચમચેથી નહીં હલાવવાનું, થોડી થોડી વાર ધીમે ધીમે તેલ આમ બધું મિક્સ કરી લેવાનું। હવે થોડું ઠંડુ થશે એટલે એમાં આપણે લાલ મરચાં છે જેને મેં અંદરના બી કાઢી લીધા છે અને આટલા નાના નાના પીસીસમાં કટ કરી લીધા છે। તમે જોઈ શકો છો, ધોઈને કોરા કપડાથી સાફ કરી અને અંદરના બી બધા કાઢી લીધા છે। હવે આપણે મરચાં ભેળવી દઈશું। એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું। તાત્કાલિક ખવાય એવા લાલ મરચાંનું અથાણું તમે ઘરે ટ્રાય કરી શકો છો। જો ખાવામાં ભાવે, સારું લાગે તો મને કમેન્ટ કરજો। થેન્ક યુ।